हेलो स्टूडेंट, गुड मॉर्निंग, जय स्वामीनारायण। आजना आ सेशन में आप स्टार्ट करीशुं के मॉडिफाइंग टेबल ने आपणे कई रीते करी शकीए छे। तो प्रीवियस लेक्चर में आपणे स्टडी कर्युं हतुं के टेबल कई रीते क्रिएट करूँ, टेबल ने इन्सर्ट, अपडेट, डिलीट, ए बधा स्टेटमेंटनो सिलेक्ट, ए बधा स्टेटमेंटनो मीन्स के कई रीते आपणे यूज करी शकीए छे ते विषे मीन्स के स्टडी कर्युं हतुं। तो आजना सेशन में आपणे जोईशुं के टेबल ने आपणे मॉडिफाइंग एक्जिटिंग कई रीते मीन्स के करी शकीए छे। तो लेट्स स्टार्ट के मॉडिफाइंग एक्जिटिंग कॉलम। ओके, मॉडिफाइंग एक्जिस्टिंग एक्जिस्टिंग कॉलम्स। ओके, तो आना यूज आपणे शुं काम करीए छीए, दिस स्टेटमेंट यूज टू सेट न्यू डेटा टाइप। दिस स्टेटमेंट इज यूज टू न्यू डेटा टाइप। ओके, एंड न्यू साइज एज डेटा टाइप, एंड न्यू साइज ऑफ डेटा टाइप एंड साइज फॉर स्पेसिफाई एंड साइज फॉर स्पेसिफाई कॉलम रिस्पेक्टिव। ओके, એટલે કે મોડિફાય એક્ઝિટિંગ કોલમ આપણે ટેબલની અંદર કેમ કરીએ છીએ? તો ધીસ સ્ટેટમેન્ટનો યુઝ આપણે ન્યૂ ડેટા ટાઈપની એન્ટર કરાવવા માટે, અને જે ડેટા ટાઈપ આપણે જે એન્ટર કરાયેલા છે એને ન્યૂ સાઇઝ ઓફ ડેટા ટાઈપ, એટલે કે એ ડેટા ટાઈપને ન્યૂ સાઇઝ આપવા માટે, એન્ડ સાઇઝ છે જે સ્પેસિફાઈની જે સાઇઝ છે એને આપણે મીન્સ કે શું કરીએ છીએ, રિસેપ્ટિવ મીન્સ કે કરીએ છીએ। તો એનો સિન્ટેક્સ આવે છે, सिंटेक्स कई रीते आनी आवे छे? तो अल्टर टेबल टेबल नेम, अल्टर टेबल टेबल नेम, मॉडिफाई मॉडिफाई न्यू, શું આવશે? ન્યૂ ડેટા ટાઈપ, સોરી ન્યૂ મોડિફાય કોલમ, સોરી મોડિફાય કોલમ, ન્યૂ ડેટા ટાઈપ, ન્યૂ ડેટા ટાઈપ, ન્યૂ સાઇઝ। ઓકે, ન્યૂ ડેટા ટાઈપ, न्यू साइज। ओके, तो सिंटेक्स एनी आ रीते आवे छे। फॉर एक्जाम्पल आपणे तेनो यूज करीए छीए, तो आगळनी जे क्वेरीमां बतावी तू एज रीते के अल्टर टेबल स्टाफ डिटेल मॉडिफाय, आ छे एनु एज आवे छे अल्टर टेबल। अहीं टेबल नेम छे एनी जगह तमारे टेबल नाम लखवानुं छे के स्टाफ डिटेल्स, मॉडिफाई नुं एनुं एज आवे छे मॉडिफाई कॉलम। ओके, एटले के तमारे शुं करवानुं छे, कई कॉलम मॉडिफाई करवी छे? तो स्टाफ टाइप वेर केर, स्टाफ
टाइप वेयर केयर 20 ओके ओके तो सिंपली मॉडिफाइड कोई कॉलम करवी हो तमारे टेबल नी अंदर तो एनी अंदर एक कॉलम जे आपेली छे एनी अंदर तमारे न्यू डेटा टाइप एंटर करावा पड़े छे अने ए जे डेटा आपेला होय छे एनी साइज भी तमे चेंज करी सको छो अथवा तमारे ए साइज चेंज न्यू साइज मीन्स के ना राखवी होय तो कॉलम नी अंदर ऑलरेडी जे साइज मीन्स के जे साइज आपेली छे ए भी तमे यूज करी सको छो तो एनी सिंटेक्स आ रीते आवे छे के अल्टर टेबल टेबल ने मॉडिफाई जे रीते आपणे अहीं सिलेक्ट के अपडेट लगता था ए रीते कॉलम ने मॉडिफाई करवानी छे एटले के याद रखजो के सिंपल टेबल मॉडिफाई नहीं थे सिंपल तमे कॉलम ने ज मॉडिफाई करी सको छो तो मॉडिफाई कॉलम्स न्यू डेटा टाइप न्यू साइज ओके आ रीते सिंटेक्स आवे छे फॉर एक्जाम्पलनी अंदर आवे छे के अल्टर टेबल स्टाफ डिटेल એટલે કે અલ્ટર ટેબલ છે ત્યાં સુધી તમારે એનું એ મીન્સ કે લખવાનું આવે છે નેક્સ્ટ કે ટેબલ નેમની જગ્યાએ તમારે શું આવે છે કે તમારે જે ટેબલ લેવાનું છે એટલે કે સ્ટાફ ડિટેલ ઓકે મોડિફાઈનું મોડિફાઈ જ આવે છે હવે કોલમ ન્યૂ ડેટા ટાઈપ ન્યૂ સાઇઝ ઓકે તો કોલમ એટલે કે તમારે જે ટેબલ આપેલું છે એ ટેબલની અંદરથી તમારે શું મીન્સ કે કરવાનું છે મોડિફાઈ કઈ કોલમ કરવાની છે તો સ્ટાફ જે ટાઈપની જે કોલમ આપેલી છે એની અંદર મારે ન્યૂ ડેટા ટાઈપ મીન્સ કે છે એ એન્ટર કરાવવો છે અને એની ન્યૂ સાઇઝ એન્ટર કરાવી છે તો આ થયો વેર કે 20 આ જે છે 20 મેં લીધેલું છે તમને મેં ઓલરેડી બતાવી દીધેલું છે કે તમે કોઈ સાઇઝ નાખો છો ઇન્ટીજર કેરેક્ટર વેરકેર તમે જે નાખો છો અહીંયા વેરકેર 20 લીધેલું છે એટલે કે તમે 20 સુધી મીન્સ કે અંદર એન્ટર કરાવી શકો છો એની ઉપર જો તમે 20થી ઉપર કોઈ કેરેક્ટર મીન્સ કે એન્ટર કરાવવા જાઓ છો તો એ જગ્યાએ તમને એરર ડિસ્પ્લે થાય છે ઓકે નેક્સ્ટ આવે છે ડ્રોપિંગ કોલમ ઓકે નેક્સ્ટ આવે છે કે ડ્રોપિંગ કોલમ નેક્સ્ટ આપણે જોઈએ છે કે ડ્રોપિંગ કોલમ તો ટેબલની અંદર આપણે કોલમને કઈ રીતે ડ્રોપિંગ કરી શકીએ છીએ તે જોઈએ ઓકે ડ્રોપિંગ કોલમ ઓકે તો ધીસ સ્ટેટમેન્ટ ઇઝ યુઝ ટુ ડિલેટ ધીસ સ્ટેટમેન્ટ ઇઝ યુઝ ટુ ડિલેટ એન્ડ એક્ઝિસ્ટિંગ કોલમ from table along with data held by date column ओके तो नेक्स्ट के आ स्टेटमेंट में आपणे केम यूज करीए छीए तो के आ स्टेटमेंट नी मदद हेल्प थी आपणे टेबल में आवेला
કોલમ અને તેમાં આવેલા ડેટા અને ઇન્ફોર્મેશનને આપણે ડ્રોપ એન્ડ ડિલીટ કરી શકીએ છીએ. એટલે કે જે ટેબલ આપેલું છે એની અંદર કોલમની અંદર જે ડેટા આપેલો છે અથવા જે ઇન્ફોર્મેશન મીન્સ કે જે એડ કરેલી છે એની આપણે કે ડિલીટ અથવા ડ્રોપિંગ એટલે એક્ઝિટિંગ એટલે કે આપણે કોલમને ડ્રોપ કરી શકીએ છીએ. તો ફોર સિન્ટેક્સ આવે છે એની. સિન્ટેક્સ આવે છે કે અલ્ટર ટેબલ ટેબલ નેમ ડ્રોપ કોલમ. અલ્ટર ટેબલ ટેબલ નેમ ટેબલ નેમ ડ્રોપ કોલમ કોલમ નેમ. ઓકે, આ થઈ આની સિન્ટેક્સ. ઓકે, ફોર એક્ઝામ્પલ, ઓકે, કે ટેબલની અંદરથી મીન્સ કે તમારે કઈ કોલમ છે એને તમારે ડ્રોપ કરવી છે તો અલ્ટર ટેબલ એનું એ જ લખવાનું આવે છે ક્વેરીમાં. અલ્ટર ટેબલ સ્ટાફ ડિટેલ સ્ટાફ ડિટેલ્સ ડ્રોપ. શું તમારે કરવાનું છે, કઈ કોલમ તમારે ડ્રોપ કરવાની છે એ કોલમનું નામ આવે છે કે કોલમ એટલે કે આ કોલમ એનું એ આવશે. તો સ્ટાફ ડિટેલમાંથી તમારે કઈ મીન્સ કે તમે જે ટેબલ બનાવો છો એમાંથી તમે કોઈ બી એક કોલમ મીન્સ કે ડ્રોપ કરી શકો છો. તો અહીંયા હું સ્ટાફ ટાઈપ, ઓકે, એટલે કે સિમ્પલી કે આ જે ટેબલ બનાવેલું છે અહીંયા જે સ્ટાફ આઈડી સ્ટાફ નેમ એન્ડ સ્ટાફ ટાઈપ. ઓકે, તો કે આ જે ટેબલ છે એમાંથી મારે કઈ કોલમ મીન્સ કે ડ્રોપ એટલે કે ડિલીટ કરવી છે તો સ્ટાફ ટાઈપની મારે કોલમ ડિલીટ કરવી છે તો હું અહીંયા આ જે કોલમ નેમ છે એની જગ્યાએ હું અહીંયા સ્ટાફ ટાઈપ લખીશ એટલે ઓટોમેટિકલી મીન્સ કે તમારા ટેબલમાંથી આ જે કોલમ છે એ ડ્રોપ એટલે કે ડિલીટ થઈ જાય છે. ઓકે, તો આ રીતે મીન્સ કે તમે ક્વેરીનો યુઝ કરી મીન્સ કે ટેબલની અંદર ક્વેરીનો યુઝ કરી શકો છો. તો સો અહીંયા આપણી ક્વેરી જે છે જે કમાન્ડ થ્રુ જે આપણે ડીબીએમએલ ડીડીએલ ડીબીએલ ડીક્યુએલ ડીસીએલ જે કમાન્ડ થ્રુ આપણે એ જે કમાન્ડ હતા એની અંદર બી જે કમાન્ડ હતા એના થ્રુ આપણે ક્વેરીનો યુઝ એ કમાન્ડનો યુઝ આપણે ક્વેરીની અંદર કઈ રીતે કરી શકીએ છીએ એના વિશે આપણે એ મીન્સ કે સ્ટડી કર્યું. તો આ રીતે જ્યારે બી મીન્સ કે તમે પ્રેક્ટિકલની અંદર તમે જ્યારે ટેબલ ક્રિએટ કરો છો તો એ ટેબલની અંદર તમારે ઇન્સર્ટ અપડેટ સિલેક્ટ ડ્રોપ મોડિફાઈ તમારે જો ટેબલને કરવાનું હોય તો તમે આ રીતે સિન્ટેક્સ લખીને એને તમે તે પ્રેક્ટિકલની અંદર યુઝ કરી શકો છો. તો નેક્સ્ટ આપણો મીન્સ કે ટોપિક આવે છે, અહીંયા આપણી ક્વેરી કમ્પ્લીટ થાય છે અને નેક્સ્ટ આપણો ટોપિક છે કે એસક્યુએલ ફંક્શન. ઓકે, તો આ થી ક્વેરીની વાત. જે રીતે એસક્યુએલની અંદર ક્વેરી યુઝ છે એ રીતે એના ફંક્શન બી મીન્સ કે આપણે એની અંદર યુઝ કરવાના આવે છે. તો આપણે એને આજે જોઈએ કે એસક્યુએલ ફંક્શનનો યુઝ આપણે કેમ કરીએ છીએ. ઓકે, એસક્યુએલ ફંક્શન. ઓકે,
SQL ફંક્શન ને યુઝ શું કામ કરીએ છીએ કે ડેટા પર કેલ્ક્યુલેશન પરફોર્મન્સ કરવા માટે SQL પાસે ઘણા બધા ઇનબિલ્ટ ફંક્શન આવેલા છે ઓકે એટલે કે તમે જે SQL ની અંદર જે ડેટા એન્ટર કરાવો છો એને કેલ્ક્યુલેટ કરવા પડે છે અને એ કેલ્ક્યુલેટ કરવા માટે SQL ની અંદર એવા ઘણા બધા ઇનબિલ્ટ મીન્સ કે ફંક્શન આવેલા છે જેના થ્રુ મીન્સ કે આપણે એ ફંક્શનનો યુઝ જ્યારે બી તમે પ્રેક્ટિકલ મીન્સ કે કરતા હોવ છો ત્યારે એની અંદર તમે કરી શકો છો ઓકે તો ડેફિનેશન શું આવે છે કે SQL હેઝ મેની ઇનબિલ્ટ ફંક્શન ફોર પરફોર્મિંગ કેલ્ક્યુલેટિંગ ડેટા ઓકે તો આ એની ડેફિનેશન આવે છે કે વોટ ઇઝ અ SQL ફંક્શન તો જે રીતે આપણે ડેટા ટાઈપ મીન્સ કે ભણ્યા હતા SQLની અંદર સ્ટડી કર્યું હતું કે કયા ટાઈપના ડેટા ટાઈપ્સ આવે છે તો ફોર ટાઈપના આપણા ડેટા ટાઈપ હતા તે હતા ન્યુમરિક ડેટા ટાઈપ બાઇનરી ડેટા ટાઈપ કેરેક્ટર ડેટા ટાઈપ એન્ડ ડેટા ટાઈપ આ જે ફોર ડેટા ટાઈપ હતા એના સિવાય એક એક્સ્ટ્રા ભણ્યા હતા આપણે કે સ્ટ્રીંગ ડેટા ટાઈપ કે બાય ચાન્સ તમારે એને યુઝ કરવામાં આવે તો એ જ રીતે મીન્સ કે ફંક્શનની અંદર બી પાર્ટેશન છે કે ન્યુમરિક ડેટા ટાઈપ મીન્સ કે ન્યુમરિક ફંક્શનની અંદર તમે કયા કયા મીન્સ કે જે ઇનબિલ્ટ ફંક્શન છે એનો યુઝ કરી શકો છો તો આપણે સ્ટાર્ટ કરીએ કે ન્યુમરિક ફંક્શનની અંદર કયા કયા ફંક્શનનો આપણે SQLની અંદર યુઝ કરી શકીએ છીએ તો ન્યુમરિક ફંક્શન ન્યુમરિક ફંક્શનની અંદર તમે કયા કયા મીન્સ કે જે ફંક્શન છે એ લઈ શકો છો તો ABS round power trunk squared સ્ટોપ કરો સેલ એન્ડ ફ્લોર મીન્સ કે આપણે યુઝ કરી શકીએ છીએ તો સ્ટેપ બાય સ્ટેપ આપણે જોઈએ આને ડિસ્ક્રિપ્શનમાં આ હતા ન્યુમરિક ફંક્શનના કે નેમ કે આની અંદર તમારે આટલા છે ફંક્શન છે એ યુઝ કરવાના આવે છે હવે સ્ટેપ બાય સ્ટેપ તમે પ્રેક્ટિકલ સેકન્ડ યા ચલો સ્ટાર્ટ કરો તો આ જે છે એ ન્યુમરિક ફંક્શનના નેમ છે કે આની અંદર આપણે ટોટલી આટલા મીન્સ કે જે ન્યુમરિક ફંક્શન છે એનો યુઝ કરી શકીએ છીએ ઓકે તો હવે એને આપણે જોઈએ કે ABS ફંક્શનનો યુઝ આપણે કેમ કરીએ છીએ એ પહેલાં ત્યાં મૂકવા હું લઈ લઉં છું ઓકે તો ABS ફંક્શન આ જે ન્યુમરિક ફંક્શનનો તમારે પ્રેક્ટિકલ હતો આઈ થિંક
फोर्थ फिफ्थ નંબરનું પ્રેક્ટિકલ હતું એ ઓલરેડી મેં તમને ડેફિનેશન સાથે મીન્સ કે આપી દીધેલો છે કે આ ફંક્શન છે એ કઈ રીતે એસક્યુએલની અંદર મીન્સ કે વર્ક કરે છે તો આપણે જોઈએ કે એ યુઝ શેના માટે કરે છે તો એની એબ્સોલ્યુટ વેલ્યુ રિટર્ન કરે છે ઓકે રિટર્ન્સ ધ वेल्यू ऑफ एन ओके के तमारे जे वेल्यू आपेली होय छे एननी एने एब्सोल्यूट वेल्यू रिटर्न करे छे तो सिलेक्ट एनु फॉर एक्जाम्पल तमारे लेवू होय तो सिलेक्ट एब्सोल्यूट माइनस 15 फ्रॉम डीएल ओके आ रीतनु एनु एक्जाम्पल आवे छे ओके नेक्स्ट आवे छे के पावर तो रिटर्न रिटर्न ध के एमनी जे एन घात आवे छे एनी माटेनी जे वेल्यू आवे छे ते रिटर्न करे छे रिटर्न ध ओके એટલે એમની જે n ઘાત છે એની વેલ્યુ રિટર્ન કરે છે ઓકે ફોર એક્ઝામ્પલ નેક્સ્ટ ડિસ્ક્રિપ્શનમાં એક્ઝામ્પલ આપણે નેક્સ્ટ સેશનમાં જોઈશું કે પ્રોગ્રામ કરાવતી વખત મીન્સ કે રિયલીમાં આના એક્ઝામ્પલ કઈ રીતે લખવાના હોય છે તો અત્યારે હું ખાલી તમને ન્યુમેરિકલ ફંક્શન જે એના જે નેમ છે એની અંદર જેટલા બી ફંક્શન છે એ કઈ રીતે મીન્સ કે યુઝ થાય છે અને શોર્ટમાં એના એક્ઝામ્પલ બતાવું છું નેક્સ્ટ સેશનમાં આપણે ડીપમાં મીન્સ કે વન સ્ટેપ બાય સ્ટેપ એના જે જે આ જે નેમ છે ફંક્શન છે એ કઈ રીતે વર્ક કરે છે પ્રેક્ટિકલ પ્રોગ્રામિંગની અંદર તે ત્યારે આપણે જોઈશું ઓકે नेक्स्ट आवे छे राउंड तो रिटर्न्स एन राउंड टू एम रिटर्न्स एन राउंडेड टू एम ओके प्लेस द राइट ऑफ प्लेस द राइट ऑ प्लेस द राइट सॉरी प्लेस द राइट ऑफ प्लेस द राइट ऑफ डेसिमल पॉइंट ओके તો ફોર એક્ઝામ્પલ એટલે કે ડેસિમલ પોઈન્ટની જમણી બાજુ કેટલાક ડિજિટ સુધીની જે સંખ્યા આપેલી હોય છે જે ડિજિટ આપેલા છે તે રાઉન્ડ અપ કરવી તે નક્કી કરવા માટે આ ફંક્શનનો મીન્સ કે યુઝ થાય છે એટલે કે તમે સિમ્પલી કે પ્રિસિઝન નંબરમાં મેં તમને બતાડ્યું હતું કે આ જે નંબર છે ઓકે તો આ જે આગળના છે એને તમે પ્રિસિઝન કહી શકો છો અને આ પાછળના છે પોઈન્ટ પછીના એને તમે સ્કેલ કહી શકો છો તો સિમ્પલી કે તમારી જે